વાહ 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 જયેશભાઈ ઠક્કર, આ મહાશક્તિના મેદાન હવે તમે મોટા મોટા લેવા માંડ્યા છો ને, એ બહુ સારું કરો છો. એમાં એવું છે ને કે ખેલૈયાઓ વધતા જાય છે, લોકોની એક્સપેક્ટેશન તમારાથી વધતી જાય છે, અને માતાજીની કૃપા તો આપણા પર છે જ. અને વડોદરાના ખેલૈયાઓનું તો કેવું છે કે એ લોકો તો આવે જ છે, પણ આ વખતે બહારના આવવાના છે. એ મારી ગામની સોરીઓ બધાની વાત જવા દો. આપણે આ વખતે રિષભ ગ્રુપ મહાશક્તિમાં આવો અને જુઓ જમાવા. ગરબાની ક્વોલિટી સુધારો બેટા, ખોટા સ્ટેપ નહીં ચાલે, તું પ્રેક્ટિસ કર. મહાશક્તિમાં તમારી જમખુડી દર વર્ષે આડા સ્ટેપ કરીને આમ બધાથી જુદી થવાનો ટ્રાય કરે છે. એ નહીં ચાલે. મોકલી આલો ક્લાસીસમાં. લાવ ખારી સિંહ, આ સિક્યુરિટી અને સ્ટેપની વાત જવા દો. નાના નાના ટાબરિયા આવવાના. બેટા, તને ગરબા રમ્યા વગર નહીં ચાલે, પણ નક્કી તો કરવું પડે ને. ક્યાં રમેશ? મહેસાણા ગ્રાઉન્ડ, ફતેગંજ. તો અડુક્યો દડુક્યો, ઓરિએન્ટલ વે, મહાશક્તિ. હવે છે ને આ છેલ્લી ઘડીએ પાસ આપવાનું બંધ કર દો. એ ટીમલી, તારી માં ગરબા રમવા આવવા દેશે મારી હારે? રાજમાતા પેડાસર ઘેર મૂકતો જજે. ગરબા સવાર સુધી રમીશું. જયેશ ઠક્કર સાહેબ, આ તો કેવું લોકોની આવી એક્સપેક્ટેશન હોય, પણ આપણે સરકારી નિયમમાં રહેવું પડે. તમે જાતે ઉતરો. આવી ગઈ નવરાત્રી. આ વખતે અમે રિષભ ગ્રુપના મહાશક્તિના ગરબામાં જ ગરબા રમવા આવીશું. અમે તો ચણિયા ચોળી પણ લઈ લીધા છે. ગરબા ક્યાં રમશો? મહાશક્તિમાં. ક્યાં રમશો? મહાશક્તિમાં. ઠક્કર ખુશ હોગા, સબાસી દેગા. મોડી રાત્રે ડંડા ના મારતો. નવરાત્રી તો વડોદરાની છે બાપુ. એય, મારા વિશે ગામમાં કોઈને પણ પૂછી જો, તમારા બધાના પાસ રેડી જ છે. તારી ઓળખાણ છે એટલે ફ્રી પાસીસ. લાખ મારો કાકોય આવશે, મામોય આવશે, પણ બધા પાસ ખરીદીને. હટ, પાસીસ કા તો કોઈ આઈડિયા જ નહીં. भगवान का दिया सब कुछ है, इज्जत है, दौलत है, शोहरत है, खाली नहीं है तो महाशक्ति के पास नहीं है. अरे मजनू कुछ कर. ઉદાબાદ તમે મને શું સમજાવો છો? હું તો તમને જુલાઈ મહિનાથી કહેતો હતો કે પાસીસ કરાવી દો. અત્યારે મારે તમારું હાથ પકડીને દોડવું પડે છે. મહાશક્તિના ગરબા એટલે જગાસ. એટલે તમે બે જણ ખોટી લપ લઈને બેઠા છો. માતાજી પર શ્રદ્ધા રાખો. એટલે પાસ નહીં મળે તો પાર્કિંગમાં રમી કરીશું. જય ભેગું સાકડ્યો. જય મહાશક્તિ. શ્રી જયેશ ઠક્કર આયોજિત મહાશક્તિના ગરબામાં પધારજો. હા કે ચલો ત્યારે હવે તો મેદાનમાં મળીએ ગરબા રમવા. અંબે માત કી જય.